અત્યારે તો આપણે માર્કેટમાં બહુ જ બધા ફૂડ પેકેટ્સ અવેલેબલ હોય, બરાબર? આ મસ્ત સજાઈને મૂક્યા હોય એટલે આપણે એવું થાય કે ચાલ એ જ લેવાની ઈચ્છા થઈ જતી હોય છે. હા, બહુ જ. પણ એકચ્યુઅલી જ્યારે મને એવી ટેવ છે કે હું એમાં ફેટ કન્ટેન્ટ કેટલું છે એ જોઈ લઉં, પછી ઓઇલ કયું વાપર્યું છે એ જોઈ લઉં, ટ્રાન્સ ફેટ કેટલું છે, કેલરી કાઉન્ટ આપેલું હોય એ બી હું જોઈ લઉં, એટલે મને ખબર પડે કે હું જે ખાઈ રહી છું એમાંથી મને કેટલી કેલરીઝ મળશે. ઇનફેક્ટ જો તમે એ જોતા થઈ જાવ ને તો આ ફૂડ પેકેટ છે ને એ અવોઇડ કરતા. હા, એકચ્યુઅલી પછી પણ એવું થાય કે યાર એના કરતા તો નથી ખાવું, જવા દે. બહુ જ સાચી વાત છે. જ્યારે આપણે અત્યારે અત્યારની જનરેશન છે ને એ ફૂડ પેકેટ તરફ વળી રહી છે અને એની સાથે સાથે હેલ્થની પણ એટલી જ કોન્શિયસ થઈ ગઈ છે હેલ્થ બાબતમાં પણ, અને ઘરે ડાયટ કરતા હોય અને એની સાથે ફૂડ પેકેટ કન્ઝ્યુમ કરતા હોય છે. સાવ સાચી વાત છે. તો જ્યારે તમે આ વસ્તુ કાઉન્ટ કરો કે જુઓ ને તો અવેર થઈ જશો અને એલાર્મ વાગશે કે ના, આ વસ્તુ તમારા હેલ્થ માટે યુઝફુલ નથી અને બહુ જ નુકસાનકારક છે. યસ, અને અત્યારની લાઇફસ્ટાઈલ આપણી એવી છે કે આપણે આપણી હેલ્થનું ધ્યાન રાખવું જ પડે. બહુ જ સાચી વાત. આપણું પ્લસ આપણે ફેમિલી મેમ્બર્સ. હા, અને કિડ્સ પણ આવી ગયા. હા, બધા કિડ્સ તો પહેલા, કારણ કે જો આ નાની જે જનરેશન છે, જે ઉગતી જનરેશન છે, જો એ હેલ્ધી હશે તો જ આગળ એ લોકો વધારે સારું પરફોર્મ કરી શકશે અને વધારે આગળ સરસ વધી શકશે. યસ, એટલે વન્સ ઇન અ વીક કે પછી ટ્વાઇસ ઇન અ વીક તમારે ઝીરો ઓઇલ રેસિપી બનાવવી જોઈએ. હા, એકચ્યુઅલી જો જોવા જઈએ ને તો આપણા દાદી નાની એ જે વાનગી બનાવતા હતા ને એમાં કેટલી બધી વાનગીઓ એવી હતી જે ઝીરો ઓઇલ વાનગી હતી, અને આપણે એ ખાતા પણ હતા ત્યારે આપણે ખબર નથી કે આ ઝીરો ઓઇલ વાનગી છે અને આપણા હેલ્થ માટે બહુ જ બેનિફિશિયલ છે. પણ અત્યારે એ જ વાનગીને આપણે થોડું વધારે મોડર્નાઇઝ બનાવી લીધી છે અને એના ઉપર સરસ મજાનું કંઈક ડ્રેસિંગ કરીએ કે કંઈ ટેસ્ટ એડિંગ કરીએ, એના લીધે એમાં કેલરી ને વેલ્યુ એડ થઈ જતી. બરાબર છે. પણ આજે આપણે